હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું જેઈ જ્ઞાન યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે જેટકોમાં જે ઇલેક્ટ્રિકલનું તારીખ 30/11/2018ના રોજ જે પેપર પૂછાઈ ગયું હતું તેના વિશે ચર્ચા કરીશું. પ્રશ્ન નંબર 1, ધ નોર્મલ ડિફરન્સ બિટવીન ટ્રાન્સમિશન લાઇન એન્ડ ડિસ્ટ્રીબ્યુશન લાઇન, એટલે કે ટ્રાન્સમિશન લાઇન અને ડિસ્ટ્રીબ્યુશન લાઇન વચ્ચે શું તફાવત હોય છે? તો ઓપરેટિંગ વોલ્ટેજ. Transfer of power between two power system take place with power flowing from the system with the, એટલે કે બે જો પાવર સિસ્ટમ હોય એમાં પાવર છે કઈ તરફથી ટ્રાન્સફર થાય છે? તો ગ્રેટર લીડિંગ વોલ્ટેજ તરફથી, એટલે કે જ્યાં લીડિંગ વોલ્ટેજ વધારે હોય તે તરફથી. એન્ડ એસી ટ્રાન્સમિશન લાઇન રિક્વાયર્સ અ VAR ઇનપુટ, એસી ટ્રાન્સમિશન લાઇનને VAR ઇનપુટ એટલે કે જે રિએક્ટિવ પાવર હોય છે તેના ઇનપુટની શા માટે જરૂર પડે છે? તો લોસીસ રિડ્યુસ કરવા માટે. On a long high voltage transmission line with heavy load, VAR compensation can be provided by using, એટલે કે લાંબી હાઈ વોલ્ટેજ ટ્રાન્સમિશન લાઇનમાં હેવી લોડ હોય ત્યારે VAR કમ્પન્સેશન કઈ રીતે પ્રોવાઈડ કરી શકીએ છીએ આપણે? તો સિરીઝ કેપેસિટરની મદદથી. કેપેસિટર એવું ડિવાઇસ છે કે જે રિએક્ટિવ પાવર સપ્લાય કરી શકે છે. ઇન્ટરકનેક્ટેડ પાવર સિસ્ટમ ઓપરેટિંગ વિથ ટાઈ લાઇન બેઝડ વિલ રિસ્પોન્ડ ટુ, એટલે કે ઇન્ટરકનેક્ટેડ સિસ્ટમ જે ટાઈ લાઇન બેઝ પર ઓપરેટ થાય છે તે શેને રિસ્પોન્ડ કરે છે? તો બોથ ફ્રીક્વન્સી અને ટાઈ લાઇનના જે લોડ ચેન્જીસ હોય છે તેને રિસ્પોન્ડ કરે છે. એના પછીનો ક્વેશ્ચન, power system A is operating in parallel with other system and has a frequency base of 50 megawatt per 0.1 hertz for a loss of generator in one of the interconnected system resulting in a frequency drop of 0.02 hertz. તો a system should be, તો શું પ્રોવાઈડ કરવું જોઈએ એમાં? તો it provide 10 megawatt of support. Steady state stability limit of a power system means that the system is capable of maintaining, એટલે કે steady state stability નો મીનિંગ શું છે? તો જે સિસ્ટમ હોય તે સિંક્રોનિઝમ મેન્ટેન કરે મશીન અને એક્સટર્નલ ટાઈ લાઇન વચ્ચે. ટ્રાન્ઝિયન્ટ સ્ટેબિલિટી ઓફ અ પાવર સિસ્ટમ કેન બી ડિપેન્ડ. ટ્રાન્ઝિયન્ટ સ્ટેબિલિટી શાના પર ડિપેન્ડ કરે છે? તો એક શોર્ટ સર્કિટ રેશિયો પર, જનરેટિંગ યુનિટના જે શોર્ટ સર્કિટ રેશિયો હોય તેના પર, ટ્રાન્સમિશન લાઇનની સ્ટ્રેન્થ પર અને ફોલ્ટ ક્લિયરિંગ ટાઈમ પર. ડાયનેમિક સ્ટેબિલિટી કેરેક્ટરિસ્ટિક્સ આર પ્રીડોમિનન્ટ ઇન ધ પીરિયડ, એટલે કે જે ડાયનેમિક સ્ટેબિલિટી કેરેક્ટરિસ્ટિક્સ છે એ ક્યારે પ્રીડોમિનન્ટ હોય છે? તો બિટવીન ધ ટાઈમ ધ ગવર્મેન્ટ સ્ટાર્ટ reacting and when the steady state stability is reached. If a power system is transient stable, જો power system transient stable હોય તો it may be dynamically stable. The power handling capability of transmission line are, એટલે કે ટ્રાન્સમિશન લાઇનની પાવર હેન્ડલિંગ કેપેસિટી સેટ બાય ડિઝાઇન ફેક્ટર, એટલે કે તેના ડિઝાઇન ફેક્ટર વડે સેટ થાય છે. The load carrying capability of a long transmission line, એટલે કે લાંબી ટ્રાન્સમિશન લાઇનની લોડ કેરી કરવાની કેપેબિલિટી મે બી લિમિટેડ બાય સ્ટેબિલિટી કન્સિડરેશન, એટલે કે સ્ટેબિલિટી લિમિટ કન્સિડરેશન વડે તેને લિમિટ કરવામાં આવે છે. વિચ લોસ ઇન ટ્રાન્સફોર્મર વેરાઇઝ સિગ્નિફિકન્ટલી વિથ લોડ, એટલે કે કયો લોસ ટ્રાન્સફોર્મરનો એવો છે કે જે લોડની સાથે બદલાય છે? તો કોપર લોસ. In a transformer, it is difficult to measure the efficiency by output-input measurement method because, એટલે કે જે ટ્રાન્સફોર્મર છે ટ્રાન્સફોર્મરની એફિશિયન્સી આપણે આઉટપુટ ઇનપુટ મેથડ વડે માપી શકતા નથી, કારણ કે efficiency of a transformer is usually high and hence extremely accurate measurement will be necessary. એટલે કે જે ટ્રાન્સફોર્મરની એફિશિયન્સી છે તે ઘણી વધારે હોય છે માટે તેને આપણે એક્યુરેટ મેઝરમેન્ટ કરવું પડે છે. Buchholz relay will operate in a transformer whenever there is, Buchholz relay ક્યારે ઓપરેટ થાય છે? તો જ્યારે લાર્જ ઇન્ટરનલ ફોલ્ટ થાય ત્યારે ઓપરેટ થાય છે. ધ ફંક્શન ઓફ અ બ્રીધર ઇન અ ટ્રાન્સફોર્મર ટેન્ક, એટલે કે ટ્રાન્સફોર્મર ટેન્કમાં બ્રીધરનું કામ શું છે? ટુ અરેસ્ટ ફ્લો ઓફ મોઇશ્ચર ઇન્ટુ ધ ટેન્ક, એટલે કે ટ્રાન્સફોર્મરના ટેન્કમાં જે ભેજ જાય છે તેને જતું અટકાવે છે. When a star delta transformer bank of three single phase transformer is to be used for step down transformation with the line voltage of 23,000 volt and 2300 volt, the ratio of a transformer will be, એટલે કે જ્યારે સ્ટાર ડેલ્ટા ટ્રાન્સફોર્મર બેંકમાં 3 ફેઝ સિંગલ ફેઝ ટ્રાન્સફોર્મરનો યુઝ થાય છે તો વોલ્ટેજ રેશિયો કેટલો હશે? તો 5.8
જેમ 1. In a dry type transformer, accumulation of a dust on the winding and core is likely to cause, એટલે કે જે ડ્રાય ટાઈપનો ટ્રાન્સફોર્મર હોય છે તેના પર જો ધૂળ જામે વાઇન્ડિંગ અને કોર પર તો શું થાય તો જે રિડક્શન ઇન હીટ ડિસિપેશન એટલે કે જે ગરમી ઉત્પન્ન થાય છે તે બહારના વાતાવરણમાં જતી અટકે છે. Which of the following connection of a transformer will give the highest secondary voltage? એટલે કે કયું કનેક્શન ટ્રાન્સફોર્મરનું હાઈએસ્ટ સેકન્ડરી વોલ્ટેજ આપે છે તો ડેલ્ટા સ્ટાર એટલે કે પ્રાઇમરી ડેલ્ટામાં હોવું જોઈએ અને સેકન્ડરી સ્ટારમાં હોવું જોઈએ. Two transformers are connected in parallel and share loads in the ratio of their kVA rating when their ohmic impedance are, એટલે કે બે ટ્રાન્સફોર્મરને સમાંતરમાં જોડેલા છે અને બંને ટ્રાન્સફોર્મર જે લોડ છે એ પોતાના કેવીએ રેટિંગના પ્રમાણમાં શેર કરશે જ્યારે તેમનો જે ઓહમિક ઇમ્પિડન્સ હશે તે ઇન્વર્સ રેશિયો ઓફ ધેર રેટિંગ એટલે કે ઓહમિક ઇમ્પિડન્સ તેમના રેટિંગના ઇન્વર્સમાં હશે ત્યારે. The voltage regulation of a transformer at full load and 0.8 power factor lagging is 2.5%. The voltage regulation at full load 0.8 power factor leading will be, એટલે કે જ્યારે ફૂલ લોડ પર 0.8 પાવર ફેક્ટર લીગિંગ હોય છે ત્યારે વોલ્ટેજ રેગ્યુલેશન 2.5% છે. જ્યારે ફૂલ લોડ પર પાવર ફેક્ટર 0.8 લીડિંગ હશે તો વોલ્ટેજ રેગ્યુલેશન કેટલું હશે તો -2.5%. In the parallel operation of transformer, which statement is false? એટલે કે ટ્રાન્સફોર્મરના પેરેલલ ઓપરેશનમાં કયું વિધાન ખોટું છે તો ટ્રાન્સફોર્મર કેવી રેટિંગ ઇઝ ઇક્વલ એટલે આ વિધાન ખોટું છે. The highest voltage for transmitting electrical power in India is, એટલે કે ઇન્ડિયામાં હાઈએસ્ટ ઇલેક્ટ્રિકલ પાવર ટ્રાન્સફર કરવાની કેપેસિટી કેટલી હતી અહીંયા ધ્યાન રાખીશું 2008 સુધીમાં પૂછ્યું છે તો 400 કેવી. ટ્રાન્સમિશન એફિશિયન્સી ઇન્ક્રીઝિસ એઝ, ટ્રાન્સમિશન એફિશિયન્સી ક્યારે ઇન્ક્રીઝ થાય છે તો જ્યારે વોલ્ટેજ અને પાવર ફેક્ટર બંને ઇન્ક્રીઝ થાય ત્યારે. Corona usually occurs when the electrostatic stress in their air around the conductor succeed, એટલે કે કોરોના ક્યારે થાય છે કે જ્યારે આજુબાજુની હવાનો ઇલેક્ટ્રોસ્ટેટિક સ્ટ્રેસ 30 કિલોવોટ પર સેન્ટીમીટર કરતાં વધારે થાય ત્યારે. The effect of wind pressure is more predominant on, એટલે કે જે વિન્ડ પ્રેશર છે તેની ઇફેક્ટ કોના પર વધારે હોય છે તો સપોર્ટિંગ ટાવર પર વધારે હોય છે. When a transformer or switch gear are able to be installed in a transmission line, the pole used are, એટલે કે ટ્રાન્સફોર્મર અને સ્વિચ ગેર ટ્રાન્સમિશન લાઇન માટે ઇન્સ્ટોલ કરવાના હોય ત્યારે કયો પોલ્સ વપરાય છે તો એચ ટાઈપના પોલ વપરાય છે. એના પછી ધ ડિસએડવાન્ટેજ ઓફ ટ્રાન્સમિશન લાઇન એઝ કમ્પેર ટુ કેબલ, એટલે કે ટ્રાન્સમિશન લાઇનના ડિસએડવાન્ટેજ શું છે તો એક્સપોઝર ટુ લાઇટિંગ, એટલે કે તેને આપણે લાઇટનિંગને સામે રક્ષણ આપી શકાતું નથી રક્ષણ તો આપી શકાય છે પરંતુ તે લાઇટનિંગ સામે એક્સપોઝ થઈ શકે છે. એક્સપોઝર ટુ એટમોસ્ફિયરિક હેઝાર્ડ લાઇક સ્મોક, એટલે કે ધુમાડા જેવી કન્ડિશન સામે પણ તેને નુકસાન થવાની સંભાવના હોય છે. ઇન્ડક્ટિવ ઇન્ટરફરન્સ બિટવીન ધ પાવર કોમ્યુનિકેશન સર્કિટ, એટલે કે ઇન્ડક્ટિવ ઇન્ટરફરન્સ પણ થઈ શકે છે તો આ પ્રકારની તકલીફ તેને સામનો કરવો પડે છે. Which of the following regulation is considered to be the best? કયું રેગ્યુલેશન સારામાં સારું છે તો 0.02. The power transmitted will be maximum when, power transmitted વધારે હશે ક્યારે મેક્સિમમ હશે જ્યારે સેન્ડિંગ એન્ડ વોલ્ટેજ વધારે હશે ત્યારે. The symmetrical component are used in the fault analysis because, અહીંયા કારણ પૂછ્યું હતું કે સિમેટ્રિકલ કમ્પોનન્ટ શા માટે ફોલ્ટ એનાલિસિસમાં યુઝ કરવામાં આવે છે તો જે ઓપ્શન હતા તેમાંથી નન ઓફ ધીસ વાળો ઓપ્શન આવતું હતું. If positive, negative and zero sequence reactance of the element of power system are 0.3, 0.3 and 0.8 per unit respectively, the element should be, એટલે કે જો પોઝિટિવ નેગેટિવ અને ઝીરો સિક્વન્સ હોય આટલી કિંમત આટલી હોય તો તમારા એલિમેન્ટ કયો હશે તો ટ્રાન્સમિશન લાઇનમાં પોઝિટિવ અને નેગેટિવ સિક્વન્સની કિંમત કેવી હોય છે સરખી હોય છે. A material best suited for manufacturing of fuse wire, એટલે કે ફ્યુઝ વાયર માટે સૌથી સારામાં સારું મટીરિયલ કયું છે સિલ્વર. રીવાયરેબલ ફ્યુઝ હેઝ બ્લેન્ક ટાઈમ કરંટ કેરેક્ટરિસ્ટિક્સ, ફ્યુઝ વાયરની કેરેક્ટરિસ્ટિક્સ કેવી હોય છે તો ઇન્વર્સ કેરેક્ટરિસ્ટિક્સ હોય છે. ધ ડિલે ફ્યુઝ આર યુઝડ ફોર પ્રોટેક્શન ઓફ, એટલે કે જે ડિલે ફ્યુઝ હોય છે તે શેના પ્રોટેક્શન માટે વપરાય છે તો લાઇટ સર્કિટના પ્રોટેક્શન માટે વપરાય છે.
If a combination of HRC fuse and circuit breaker is employed, the circuit breaker operates for જો HRC fuse અને circuit breaker નું combination કરવામાં આવે તો circuit breaker ક્યારે operate થશે તો low overload current માટે. Arcing voltage will be least in the case of arcing voltage શેમાં લિસ્ટ ઓછા હોય છે તો સિલ્વરમાં. With the increase in mechanical force એપ્લાઇડ ધ કોન્ટેક્ટ રેઝિસ્ટન્સ એટલે મિકેનિકલ ફોર્સ ઇન્ક્રીઝ કરીએ તો કોન્ટેક્ટ રેઝિસ્ટન્સ શું થાય છે ડિક્રીઝ થાય છે. ધ આર્ક વોલ્ટેજ ઇન અ સર્કિટ બ્રેકર ઇઝ બ્લેન્ક વિથ ધ આર્ક કરંટ. જે આર્ક વોલ્ટેજ હોય છે તે આર્ક કરંટ સાથે કયા સંબંધમાં હોય છે તો ફેઝમાં હોય છે. ધ રિકવરી વોલ્ટેજ વિલ બી મેક્સિમમ ફોર પાવર ફેક્ટર ઓફ એટલે કે કયા પાવર ફેક્ટર માટે રિકવરી વોલ્ટેજ મેક્સિમમ હશે તો 0 પાવર ફેક્ટર માટે. બલ્ક ઓઇલ સર્કિટ બ્રેકર કેન બી યુઝડ ફોર વોલ્ટેજ અપ ટુ બલ્ક ઓઇલ સર્કિટ બ્રેકર કેટલા વોલ્ટેજ સુધી વાપરી શકાય છે તો 66 kV સુધી. એન એર બ્લાસ્ટ સર્કિટ બ્રેકર ઇઝ યુઝ્યુઅલી એમ્પ્લોયડ ફોર બ્લેન્ક ડ્યુટી. એર બ્લાસ્ટ સર્કિટ બ્રેકર કેવી ડ્યુટી માટે વાપરી શકાય છે તો રિપીટેડ ડ્યુટી. અને તે રિવર્સ ક્વેશ્ચન પણ કદાચ પૂછી શકે કે ફોર રિપીટેડ ડ્યુટી વિચ ટાઈપ ઓફ સર્કિટ બ્રેકર ઇઝ યુઝ તો એનો આન્સર આવશે એર બ્લાસ્ટ સર્કિટ બ્રેકર. મિનિમમ ઓઇલ સર્કિટ બ્રેકર યુઝ ફોર મિનિમમ ઓઇલ સર્કિટ બ્રેકરમાં ઓઇલ શાના માટે વપરાય છે તો આર્ક ક્વન્ચિંગ માટે એટલે કે આર્કને ઓલાવવા માટે. ધ સર્કિટ બ્રેકર વિચ પ્રોડ્યુસ ધ લીસ્ટ આર્ક એનર્જી કયું સર્કિટ બ્રેકર ઓછી આર્ક એનર્જી ઉત્પન્ન કરે છે તો એર બ્લાસ્ટ સર્કિટ બ્રેકર. એના પછી આર્ક શૂટ્સ આર યુઝડ ઇન બ્લેન્ક સર્કિટ બ્રેકર. આર્ક શૂટ્સ એમાં પ્રોવાઈડ કરવામાં આવે છે તો એર બ્લાસ્ટ સર્કિટ બ્રેકરમાં. અ સર્કિટ બ્રેકર અંડર નોર્મલ કન્ડિશન શુડ બી ઇન્સ્પેક્ટેડ વન્સ ઇન એટલે કે નોર્મલ કન્ડિશનમાં સર્કિટ બ્રેકરને ક્યારે ઇન્સ્પેક્ટ કરવું જોઈએ તો 3 થી 6 મહિનામાં. એના પછીનો ક્વેશ્ચન આઇસોલેટર યુઝડ ઇન અ ટ્રાન્સમિશન લાઇન આર કેપેબલ ઓફ બ્રેકિંગ. ટ્રાન્સમિશન લાઇનમાં જે આઇસોલેટર વપરાય છે તે કેટલો કરંટ બ્રેક કરવા માટે વપરાય છે તો નો કરંટ. આઇસોલેટર એ નો લોડ પર ઓપરેટ થાય છે માટે તેના માટે કરંટ રેટિંગની જરૂર હોતી નથી. ઇન ધ પ્રોટેક્શન સ્કીમ રિલે ફંક્શન એઝ અ બ્લેન્ક ડિવાઇસ એટલે કે પ્રોટેક્શન સિસ્ટમમાં રિલે કયા શું કરે છે તો સેન્સિંગ કરવાનું કામ કરે છે. બર્ડન ઓફ ધ રિલે ઇઝ બ્લેન્ક રેટિંગ ઓફ ધ રિલે. બર્ડન ઓફ ધ રિલે શું હોય છે તો વોલ્ટ એમ્પિયર રેટિંગ ઓફ ધ રિલે. In an overcurrent protection, the setting of earth fault relay is blank. The phase fault relay. Overcurrent protection માં earth fault relay નું setting phase fault relay કરતા કેવું હોય છે તો ઓછું હોય છે. If the fault current is 2000 ampere, relay setting is 50%. CT ratio is 400/5. The plug setting multiplier is એટલે કે PSM ના રિલેટેડ સમ છે તો PSM ની વેલ્યુ કેટલી હશે તો ફોલ્ટ કરંટની વેલ્યુ આપેલી છે આપણને 2000 એમ્પિયર. CTનો રેશિયો છે 400/5. સેટિંગ 50%. તો PSM નું ઇક્વેશન છે ફોલ્ટ કરંટ ઓફ રિલે પિકઅપ કરંટ ઓફ રિલે. હવે અહીંયા ફોલ્ટ કરંટ ઓફ રિલે શોધવાનું હોય તો જે ફોલ્ટ કરંટ આપેલો હોય એને આપણે કોની સાથે મલ્ટીપ્લાય કરીશું તો CTના ઇન્વર્સ રેશિયો વડે. તો એના વડે અહીંયા મલ્ટીપ્લાય કર્યું છે. અને નીચે પિકઅપ કરંટનું સૂત્ર તમને યાદ હોવું જોઈએ કે રેટેડ સેકન્ડરી કરંટ ઓફ રિલે મલ્ટીપ્લાય કરંટ સેટિંગ. એટલે આ જે છે એનો રેટેડ સેકન્ડરી કરંટ છે અને આ જે છે એ કરંટ સેટિંગ છે. બરાબર. આનું આપણે સિમ્પ્લિફિકેશન આપીશું તો આન્સર આવશે 10. આગળના વિડીયોમાં આ જ એક્ઝામ્પલ ફરીથી તમને સમજાયેલો છે. Directional overcurrent relay have two exciting coils have connected across blank secondary of two phases CT and PT and same. And in distance protection, the relay measures blank impedance of the line from relay up to the fault point. એટલે કે ડિસ્ટન્સ પ્રોટેક્શનમાં રિલે કયું ઇમ્પિડન્સ મેઝર કરે છે તો પોઝિટિવ સિક્વન્સ ઇમ્પિડન્સ મેઝર કરે છે. If the fault occurs near the relay, the V/I ratio will be blank that of if faults occur away from the relay. એટલે કે જો ફોલ્ટ થાય નજીકમાં થાય રિલે કરતા ત્યારે V/I રેશિયોની કિંમત કેવી હશે જો ફોલ્ટ દૂર થાય ત્યારે. એટલે સિમ્પલ યાદ રાખીશું કે જો ફોલ્ટ નજીકમાં થાય તો V/I ની કિંમત કેવી થાય ઓછી થાય. A reactance relay is blank restrained blank relay. reactance relay છે એ ડાયરેક્શનલ restrain overcurrent relay છે. એના પછી the relay best suited for phase fault relaying for medium transmission line એટલે કે મીડિયમ ટ્રાન્સમિશન લાઇન માટે કઈ રિલે વપરાય છે તો ઇમ્પિડન્સ રિલે. ધ નંબર ઓફ પાયલોટ વાયર રિક્વાયર્ડ ફોર પ્રોટેક્ટિંગ 3-phase ટ્રાન્સમિશન લાઇન યુઝિંગ ટ્રાન્સલેસ સ્કીમ. ટ્રાન્સલેસ સિસ્ટમ માટે કેટલા પાયલોટ વાયર વપરાય છે તો 2 વપરાય છે. સમિશન ટ્રાન્સફોર્મર આર યુઝડ ઇન બ્લેન્ક રિલે. સમિશન ટ્રાન્સફોર્મર કઈ રિલેમાં સમિશન ટ્રાન્સફોર્મર આર યુઝડ ઇન બ્લેન્ક રિલેસ. Okay, submission transformer are used in blank relay તો પાયલોટ વાયર રિલે.
In overhead transmission line, wave traps are used for the detection of the blank signal. એટલે કે ઓવરહેડ ટ્રાન્સમિશન લાઇનમાં વેવ ટ્રેપ કયા સિગ્નલને શોધવા માટે વપરાય છે? તો કેરિયર સિગ્નલના. Graded time lag over current relaying without directional features can be employed for the protection of. એટલે કે જે ગ્રેડેડ ટાઈમ લેગ પ્રકારનું છે તેમાં ડાયરેક્શનલ ફીચર વગર આપણે શેના માટે એપ્લાય કરી શકીએ છીએ? તો તેને રેડિયલ ફીડર્સ માટે. ખાસ ધ્યાન રાખીશું, ગ્રેડેડ ટાઈમ લેગ એટલે કે જેમાં ટાઈમનું પ્રોવિઝન આપેલું હોય તેમાં, પરંતુ એમાં આપણે ડાયરેક્શનલ ફીચર ના વાપરીએ તો આપણે શેના પ્રોટેક્શન માટે તેને વાપરી શકીએ? તો રેડિયલ ફીડર માટે વાપરી શકીએ. અશોકા સેન્ટ હિઝ સન એન્ડ ડોટર ફોર ધ preaching of Buddhism to Ceylon. એના પછી in 1567 at the battle of Haldighati, Akbar defeated Maharana Pratap Singh. The first battle of Panipat was fought in year of 1526 AD. The Indian National Congress had its birthday in the year. Indian National Congress પાર્ટી ક્યારે બનાવવામાં આવી હતી? તો 1885માં. ધ નોન કોઓપરેશન મુવમેન્ટ વોઝ લોન્ચ્ડ બાય મહાત્મા ગાંધી. નોન કોઓપરેશન મુવમેન્ટ ક્યારે ચાલુ કરવામાં આવી હતી? તો 1920માં. એન્ટ્રન્સ ટુ ધ ઇન્ડિયન સિવિલ સર્વિસ વોઝ મેડ પોસિબલ ફોર ધ ઇન્ડિયન્સ બાય, એટલે કે જે ભારતના નાગરિકો છે તેના માટે ઇન્ડિયન સિવિલ સર્વિસમાં એન્ટ્રન્સ ક્યારે પોસિબલ, કોના દ્વારા કરવામાં આવી? તો લોર્ડ કેનિંગ દ્વારા. Supreme command of all the three wings of the armed forces is vested in the President of India. The Planning Commission was set up in. Planning Commission ક્યારે બનાવવામાં આવ્યું હતું? તો March 1915માં. Which of the following international body is associated or collaborating the national population education programming in the country? તો UNFPA. The first oil refinery India was set up at, એટલે કે ફર્સ્ટ ઓઇલ રિફાઇનરી ક્યાં સેટ કરવામાં આવી હતી? તો દિગ્બોય. અહીંયા ખાસ ધ્યાન રાખીશું કે જે પણ આન્સર આપવામાં આવેલા છે એ બધા આન્સર, ફાઇનલ આન્સર એકી હતી એ પ્રમાણે અહીંયા પ્રોવાઈડ કરવામાં આવ્યા છે. જો તમને વિડીયો ગમ્યા હોય તો ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને અમારા આવનારા વિડીયોની માહિતી મળતી રહે. થેન્ક યુ.